જોઈશું કે આપણે સ્ક્રોલ બાર કેમના ડિઝાઇન કરી શકીએ. ઓકે, તો આ જે પ્રોપર્ટી છે એ સપોર્ટ નથી. ઓકે, બધા બ્રાઉઝરમાં. સૌથી પહેલા એક ફોલ્ડર બનાવું છું, લેટ્સ સે CSS સ્ક્રોલબાર. ઓકે, એમાં એક ફાઇલ બનાવીશું આપણે, લેટ્સ સે page1.html. ઓકે, ઓલરાઈટ. અત્યારે લઉં છું એક ન્યૂ ટેગ. ઓકે, લેટ્સ સે આને આઈડી આપીશ, લેટ્સ સે આઇટમ. ઓકે, મારે આની હાઇટ અને વિડ્થ સેટ કરવી પડશે અને કન્ટેન્ટ શું કરાવવો પડે? ઓવરફ્લો. તો આવશે સ્ક્રોલ બાર. ઓકે, તો આઈડી છે તો શું આવશે સ્ટાઇલમાં? હેશ. ઓકે, લેટ્સ સે આઇટમ લખું છું, પછી વિડ્થ આપી દઉં, લેટ્સ સે 300 પિક્સલ, અને હાઇટ આપી દઈશ, લેટ્સ સે 300 પિક્સલ. તો આપણે એક ડીવ લીધો, જેને આઈડી શું આપ્યું? આઇટમ, અને એને આપણે હાઇટ અને વિડ્થ સેટ કરી દીધી. ઓકે, પછી આને શું આપી દઉં છું? બેકગ્રાઉન્ડ કલર, લેટ્સ સે લાઇટ બ્લુ. ઓપન કરી લઈએ. ઓકે, તો આ ડીવ આવી ગયો. ઓકે, ઓલરાઈટ. આમાં શું લઉં છું? હવે પેરેગ્રાફ લઉં છું. ઓકે, એમાં લેટ્સ આપું છું કેટલા? 200 વર્ડ્સ. ઓકે, તો આ જો ઓવરફ્લો થાય છે. ઓલરાઈટ. હવે હું શું કરું છું? અત્યારે આને શું આપું છું? ઓવરફ્લો, લેટ્સ સે સ્ક્રોલ. એટલે સ્ક્રોલ બાર શો થઈ જાય. ઓકે, જે બી કન્ટેન્ટ જાય છે બહાર એના માટે. ઓકે, તો આ જો વર્ટિકલ સ્ક્રોલ બાર શું થયો? શો થયો. તો લેટ્સ સે મારે આને સ્ટાઇલ આપવી છે. ઓકે, આ વર્ટિકલ સ્ક્રોલ બાર ને. તો પછી આપણે શું યુઝ કરવું પડે? સોડો એલિમેન્ટ. સોડો એલિમેન્ટ આપણે છે ને ડબલ કોલન થી લખાય. ઓકે, પછી આ જે પ્રોપર્ટી છે મારે કોડમાં સપોર્ટ કરાવી હોય તો એના માટે શું લખવું પડે? વેબકિટ. આ શું છે? પ્રિફિક્સ છે. ઓકે, વેબકિટ લખ્યું, પછી શું આવશે? સ્ક્રોલ બાર. ઓકે, ઓલરાઈટ. આ શું છે? આખું સ્ક્રોલ બાર. એની ઉપર શું છે? આ સ્ક્રોલ બાર ટ્રેક. અને આને શું કહેવાય? સ્ક્રોલ બાર થંબ. આ જે દેખાય છે ગ્રે કલરમાં, લાઇટ ગ્રે, એ છે સ્ક્રોલ બાર ટ્રેક. એની ઉપર આ શું છે? સ્ક્રોલ બાર થંબ. અને આ આખાને શું કહેવાય? સ્ક્રોલ બાર. ઓકે, તો મારે કેટલી વિડ્થ આપી છે? લેટ્સ સે આને સ્ક્રોલ બાર ને પહેલા મારે વિડ્થ ડિફાઇન કરવી પડે, લેટ્સ સે 10 પિક્સલ. ઓકે, પછી આ જે ટ્રેક છે, આ જે લાઇટ ગ્રે કલરમાં આવે છે, ઓકે, તો ડિફાઇન કરીએ આપણે 10 પિક્સલની. ઓકે, ઓલરાઈટ. પછી કોલન કોલન ડેશ વેબકિટ. મારે સપોર્ટ કરાવવું છે ક્રોમમાં એટલા માટે. પછી લેટ્સ સે સ્ક્રોલ બાર. પછી હું શું આપીશ? સ્ક્રોલ બાર ટ્રેક. આ સિલેક્ટ કરીશ. ઓકે, અને આપી દઉં છું હવે બેકગ્રાઉન્ડ કલર. લેટ્સ આપી દઉં છું ગોલ્ડ. ઓકે, આવી ગયું. ઓલરાઈટ. લેટ્સ આપી દઉં છું આને કેટલું આપું છું? ટ્રેકને. જો આ શું છે? આ વિથ આપી, બરાબર. હવે ટ્રેકને બી વિથ આપી દઉં. લેટ્સ સે વિથ આપું છું કેટલી? 10 પિક્સલ. પૂરી કન્ઝ્યુમ કરી લો, જેટલી છે ને અવેલેબલ એટલી. ઓકે, તો આ ટ્રેકને કેટલી વિથ મળશે? 10 પિક્સલ. આટલી જ અવેલેબલ છે એના પાસે. ઓકે, ઓલરાઈટ. પછી હું શું કરું છું? આ જે ઉપરનો થંબ છે, તો થંબ દેખાય છે? ના, થંબ નહીં દેખાતો. એને કલર આપી દઉં અલગ. ઓકે, વિથ કાઢ નાખીશ. અહીંયા લખીશ હવે હું થંબ HUMB. લેટ્સ સે એને આપી દઉં બેકગ્રાઉન્ડ કલર ઓરેન્જ કે ઓરેન્જ રેડ. આવી ગયું. ઓકે, આ જે નીચે છે આ શું છે? સ્ક્રોલ બાર. ઓકે, અને હજુ આ એનેબલ નહીં થયો. કયો? હોરિઝોન્ટલ સ્ક્રોલ બાર. એટલા માટે આવું દેખાય છે. ઓકે, આપણે આ શું થયું છે? ખાલી વર્ટિકલ ઓવરફ્લો થયું છે, હોરિઝોન્ટલી નહીં. ઓકે, તો લેટ્સ હવે શું કરું છું? ઓવરફ્લો એક્સ. તો શું કરી દઉં છું હવે? હિડન. ઓકે, હવે નહીં દેખાય મને. શું? સ્ક્રોલ બાર હોરિઝોન્ટલી. તો આ રીતે આપણે ડિઝાઇન કરી શકીએ. સૌથી પહેલા શું છે? સ્ક્રોલ બાર. એની ઉપર શું છે? આ ટ્રેક છે. એની ઉપર શું છે? આ થંબ. ઓકે, ઓલરાઈટ. લેટ્સ સે આને વિડ્થ વધારી દઉં. કોની? આ સ્ક્રોલ બારની. લેટ્સ સે 20 આપી દઉં.
ઓકે, ટ્રેકની વિથ બી વધારી દઉં, પૂરી કન્ઝ્યુમ કરાવી દઉં 20. ઓકે, અને આ જે છે કલર આપ્યો મેં ઓરેન્જ રેડ. લેટ્સ સી આગળ આપણે લઈ લઈએ છીએ હવે લાઇટ કોરલ, અને એની ઉપર લઈ લઈશું લાઇટ આ કયો છે આ સેલ્મોન, એ પર્પલ લાગશે. ઓકે, ઓલરાઈટ, ફાઇન. અને આપણે લઈ લઈએ સેન્ટરમાં કોને આ આઈટમને. તો પછી શું કરવાનું રહેશે, આને આપવાનું રહેશે મારે માર્જિન 0 અને ઓટો, સેન્ટરમાં આવી જાય. ઓકે, અને માર્જિન ટોપ આપણે લઈ લઈશું થોડું, લેટ્સ સે 10%. ઓકે, તો અત્યારે આ જે પ્રોપર્ટી છે એ સપોર્ટ નથી શેમાં, ફાયરફોક્સમાં. એ આપણે ચેક કરવું હોય તો આપણે જવાનું અહીંયા આગળ કેન આઈ યુઝમાં, કેન આઈ યુઝ. ઓકે, સર્ચ મારો પછી કોલન વેબકિટ, પછી સ્ક્રોલ બાર આવી ગયું. ઓકે, છે સપોર્ટ નથી ફાયરફોક્સમાં. ઓકે, એજ ક્રોમમાં સપોર્ટ છે, એજમાં બી સપોર્ટ છે, સફારીમાં બી સપોર્ટ છે. બટ તમારે શું લગાવવું પડશે આગળ આ પ્રીફિક્સ ડેશ વેબકિટ ડેશ, તો જ આ સપોર્ટ થશે. ઓકે, આ ખ્યાલ આવી ગયો ને? ઓલરાઈટ.